એક હતું મોટું જંગલ. ત્યાં એક હતો ટોપીવાળો ફેરિયો. એ ટોપી વેચતો હતો. એને એક જતો તો ટોપી વેચતો આખું ગામ ફરવા જતો હતો. તે પછી એ તો જોયો, પછી એ તો રોડા જોયો. પછી એને ઘરે આવ્યો, પછી પાછી ટોપી ફરવા. પછી એને નક્કી કર્યું કે વાહ, જંગલ હતું, ત્યાં જવું, આખો દૂર જવું. પછી એ તો જોયો, પછી એ તો ટોપી વેચવા બીજા ગામે તો થાકી ગયો. પછી એ તો એક પેડ ત્યાં બેસો, તે અસર મજાનો પવન આવ્યો, તે તો સૂઈ ગયો. પછી બધા મારાઓ આવ્યા, પછી પેડ ઉપર ઓલું કરી ઉપર જતા રહ્યા. પછી પાછા એક ટોપી લીધી, તો તન્વીરાને લીધી. પછી એને ટોપી લીધી, પછી એને બધી ટોપી લીધી. પછી એને કહું એ જાગ્યો. પછી જોયું ઠેલામાં ત્યાં કશું ને, તે પછી એને બધું જોયું ત્યાં કશું ને. ત્યાર પછી ઉપર જોયું ત્યાં તો મારા ટોપી પહેર્યા હતા. તે પછી એ તો એને જોયું, તો પછી એને આમ કર્યું, એને વિચારવા લાગ્યો. પછી એમને વિચારતા પછી એ તો એને નક્કી કર્યું, એક દેખાડો નાખ્યો, તો તેને એમને એપલ તોડી નાખ્યો નીચે. એ તો એકને ટોપી નાખી, તો તેને બધાને ટોપી નાખી. એક ટોપી પછી નાખી નાના, પછી એ તો ભરી ચાલી ગયો. શાબાશ, વેરી ગુડ. ને મારી બેનપણી તો મેદી લેવા ગયા હતા. મેદીના ઊંચા ઝાડ છે, હાથ લાલ ચોળ છે. મારી મમ્મીએ એમ કહ્યું વાસણ ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું વાસણ ફોડી નાખજે. હું ને મારી બેનપણી તો મેદી લેવા ગયા હતા. મેદીના ઊંચા ઝાડ છે, હાથ લાલ ચોળ છે. મારી મમ્મીએ એમ કહ્યું કપડાં ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું કપડાં ફાડી નાખજે. શાબાશ. जलकी जलकी रानी है, जीवन उसका पानी है. हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी. जलकी શાબાશ.